કરુણાપૂર્ણ ઈસુના પૂજ્ય હૃદયની મધ્યસ્થી દ્વારા પ્રભુ આગળ દયા યાચના 9 દિવસની ભક્તિ. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન. 5મો દિવસ. શ્રદ્ધાના વિવાદને કારણે પડેલા ભાગલા દૂર થઈ ઐક્ય સ્થપાય એ માટે પ્રાર્થના કરીએ. હે દયાસાગર ઈસુ, તમે ભલાઈના ભંડાર છો અને તમારા સત્યના પ્રકાશને શરણે આવનારને કદી જાકારો દેતા નથી. શ્રદ્ધાની અણસમજને કારણે અસલ ધર્મસભાથી વિખૂટા પડેલા જનોને તમારા દયામય હૃદયમાં સ્વીકારો. તેઓ અમારી સાથે એક બની તમારી અનંત દયાની ઉદાર દિલે પૂજા કરે એ માટે તેમને તમારી ધર્મસભાની એકતામાં દોરી લાવો. હે શાશ્વત પરમપિતા, તમારા સત્યમાં શ્રદ્ધા ન રાખવાને કારણે કે વિવાદ ટંટા દ્વારા અસલ ધર્મસભાથી અલગ થયેલા તથા પોતાની હઠને કારણે તમારી કૃપા ગુમાવનારા આત્મા ઉપર રહેમ નજર કરો. તેમની નબળી શ્રદ્ધા પર નહીં, બલકે તમારા પુત્રે પોતાના મૃત્યુની પૂર્વ સંધ્યાએ ઉચ્ચારેલા શબ્દો તેઓ બધા એક થાય તેની પર દ્રષ્ટિ કરો, જેથી તેઓ મૂળ ધર્મસભામાં એક બની તમારા અનંત મહિમાના યશોગાન ગાય. આમીન. હે અમારા બાપ, તું સ્વર્ગમાં છે, તારું નામ પવિત્ર મનાવો, તારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ. અમારી દરરોજની રોટલી આજ અમને આપ, અને જેમ અમે અમારા અપરાધીઓની ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર, અને અમને પરીક્ષણમાં ન લાવ, પણ બુરાઈથી અમને બચાવ. આમીન. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન. શ્રદ્ધા ઘોષણા. પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ. તે પરમપિતા છે, તે સર્વસમર્થ છે. તેમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ. પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા, પિલાતના અમલમાં દુઃખને વર્યા, ક્રૂસે જડાયા, મોતને શરણે થયા, કબરે દટાયા, મૃત્યુલોકમાં ઉતર્યા, ત્રીજે દિવસે ફરી સજીવ ઉઠ્યા ને સ્વર્ગે સીધાવ્યા. તે સર્વસમર્થ પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાઓનો ન્યાય તોડવા ફરી આવનાર છે. પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ. પવિત્ર ને વિશ્વવ્યાપી ધર્મસભા, પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ. દેહના પુનરુત્થાનનો તથા અમર જીવનનો કરાર કરીએ છીએ. આમીન. હે સનાતન પરમ પિતા, અમારા અને આખા જગતના પાપોના નિવારણ માટે હું તમારા પ્રિય પુત્ર, અમારા મુક્તિદાતા પ્રભુ ઈસુના દેહ અને રક્ત, આત્મા અને દિવ્યતા તમને અર્પણ કરું છું. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. હે સનાતન પરમ પિતા, અમારા અને આખા જગતના પાપોના નિવારણ માટે
હું તમારા પ્રિય પુત્ર, અમારા મુક્તિદાતા પ્રભુ ઈસુના દેહ અને રક્ત, આત્મા અને દિવ્યતા તમને અર્પણ કરું છું. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. હે સનાતન પરમ પિતા, અમારા અને આખા જગતના પાપોના નિવારણ માટે હું તમારા પ્રિય પુત્ર, અમારા મુક્તિદાતા પ્રભુ ઈસુના દેહ અને રક્ત, આત્મા અને દિવ્યતા તમને અર્પણ કરું છું. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. હે સનાતન પરમ પિતા, અમારા અને આખા જગતના પાપોના નિવારણ માટે હું તમારા પ્રિય પુત્ર, અમારા મુક્તિદાતા પ્રભુ ઈસુના દેહ અને રક્ત, આત્મા અને દિવ્યતા તમને અર્પણ કરું છું. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. હે સનાતન પરમ પિતા, અમારા અને આખા જગતના પાપોના નિવારણ માટે હું તમારા પ્રિય પુત્ર, અમારા મુક્તિદાતા પ્રભુ ઈસુના દેહ અને રક્ત, આત્મા અને દિવ્યતા તમને અર્પણ કરું છું. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર
અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. પાવન પ્રભુ, પાવન સમર્થ પરમેશ્વર, પાવન અમર પરમાત્મા, અમારા અને સમસ્ત જગત પર દયા કરો. પાવન પ્રભુ, પાવન સમર્થ પરમેશ્વર, પાવન અમર પરમાત્મા, અમારા અને સમસ્ત જગત પર દયા કરો. પાવન પ્રભુ, પાવન સમર્થ પરમેશ્વર, પાવન અમર પરમાત્મા, અમારા અને સમસ્ત જગત પર દયા કરો. હે પરમેશ્વર, તમારા પુત્ર અમારા સ્વામી પ્રભુ ઈસુએ ક્રૂસ પર પોતાનું બલિદાન આપ્યું, પણ તેમણે આત્માઓ માટે સાચા જીવનનું ઝરણું વહેતું કર્યું અને સમસ્ત જગત માટે દયાનો ખજાનો ખુલ્લો મૂક્યો. હે જીવનના સ્ત્રોત, હે દિવ્ય દયાસાગર, આ આખા વિશ્વને તમારી દયામાં લપેટી લો. હું તમારામાં શ્રદ્ધા રાખું છું. હે પરમેશ્વર, તમારા પુત્ર અમારા સ્વામી પ્રભુ ઈસુએ ક્રૂસ પર પોતાનું બલિદાન આપ્યું, પણ તેમણે આત્માઓ માટે સાચા જીવનનું ઝરણું વહેતું કર્યું અને સમસ્ત જગત માટે દયાનો ખજાનો ખુલ્લો મૂક્યો. હે જીવનના સ્ત્રોત, હે દિવ્ય દયાસાગર, આ આખા વિશ્વને તમારી દયામાં લપેટી લો. હું તમારામાં શ્રદ્ધા રાખું છું. આમીન. હે પરમેશ્વર, તમારા પુત્ર અમારા સ્વામી પ્રભુ ઈસુએ ક્રૂસ પર પોતાનું બલિદાન આપ્યું, પણ તેમણે આત્માઓ માટે સાચા જીવનનું ઝરણું વહેતું કર્યું અને સમસ્ત જગત માટે દયાનો ખજાનો ખુલ્લો મૂક્યો. હે જીવનના સ્ત્રોત, હે દિવ્ય દયાસાગર, આ આખા વિશ્વને તમારી દયામાં લપેટી લો. હું તમારામાં શ્રદ્ધા રાખું છું. આમીન. ઓ મારા પરમેશ્વર તથા સ્વામી, બધું તારા વૈભવને માટે થાવ. આમીન. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે. આમીન.